गुड मॉर्निंग स्टूडेंट्स, धोरण छ विषय गुजराती पाठ त्रण द्विदल। विद्यार्थी मित्रों, गई काल वीडियो में आप द्विदल पाठ में पहलो भाग जोयो हतो। हवे आज आप बीजो भाग जोईशुं। पहला भागनुं नाम हतुं मूर्ति, के एक शिल्पी सरस मूर्ति बनावी रह्यो छे, एमां आपणने तेनी आत्मनिष्ठा अने प्रभुनिष्ठा जोवा मळे छे। हवे अहींया स्वमूल्यांकन नामनो बीजो भाग छे, तेनी आपणे समजूती मेळवीशुं। परदेश की बात है, परदेश एटले विद्यार्थी मित्रों के बीजो देश, जे आपड़ा थी आपड़ा देश नू नथी, बीजा देश नू होय एने कहेवाय परदेश। त्यांना एक स्टोर में एक युवक दाखल थयो। स्टोर एटले के दुकान। दुकानदार साथे नम्रताथी वात करीने तेणे पब्लिक फोन वापरवानी मंजूरी मांगी। पब्लिक फोन एटले विद्यार्थी मित्रों तमने आप्यो छे के जे वातचीत करवा माटे दुकान में फोन होय छे तेनी वात छे। दुकानदारे हा पाड़ी, युवकना हाथ मेला अने खराब था एटले ए स्पीकर फोन पर बात करतो हतो। लेके जे युवान बात करवा मांगतो हतो तेना हाथ बराबर हता, साफ हता नहीं, गंदा हता, एटले ते स्पीकर फोन पर बात करतो हतो। अन्य कोई ग्राहक ए समय स्टोर में हाजर न होवाथी दुकानदार एनी वात ध्यानथी सांभळी रह्यो हतो। ए युवान जे वखते दुकान में स्टोर में जाय छे त्यारे बीजो कोई ग्राहक होतो नथी एटले दुकानदार पण तेनी वात सांभळे छे। सामा छेड़े कोई स्त्री बात करी रही थी अने सामा छेड़े एटले के फोननी सामेनी बाजू एक स्त्री बात करती थी। युवके कह्यु, मैडम तमे मने तमारे त्या लोन कापवानुं काम आपी शको खरा? विद्यार्थी मित्र, लोन एटले के जे लीलू घास कापी छे बाग बगीचामां तेनी वात छे। तो युवक एक मैडमने फोन करे छे कि मारे तमारे त्या लोन कापवानुं काम करवुं छे तो तमे आपी शको खरा? सामे छेड़ेथी स्त्रीनो अवाज आव्यो। पेली स्त्री कहे छे, नहीं भाई, लोन कापवा माटे मैं माणस राखी लीधेल छे। के ना भाई, मारे त्या तो ऑलरेडी लोन कापवा माटे पहलेथी माणस तो छे ज। युवक बोल्यो, मैडम अत्यारे तमारे त्यां राखेल माणसने जे पगार आपता हो एना करता अर्धा पगारथी हूँ लोन कापी आपीश। पेलो युवान मैडमने विनंती करे छे के मैडम अत्यारे तमारे त्यां जे माणस काम करे छे एने तमे जेटलो पगार आपो छो एनाथी अर्धो ज पगार लईशुं अने तमारे त्यां लोन कापी आपीश। સામે છેડેથી સ્ત્રીએ કહ્યું, ના ભાઈ, હાલ લોન કાપવાનું કામ જે માણસ કરે છે તેનાથી મને કોઈ જ ફરિયાદ નથી। પેલી સ્ત્રી કહે છે કે ના ભાઈ, મારે ત્યાં જે માણસ મેં રાખેલ છે તેના કામથી મને પૂરેપૂરો સંતોષ છે, તેની કોઈ ફરિયાદ આવતી નથી, એટલે મારે માણસની અત્યારે જરૂર નથી। યુવકે કહ્યું, મેડમ લોન કાપવાની સાથે હું ઘરની આજુબાજુનો રસ્તો પણ સાફ કરી આપીશ અને એ માટે કોઈ વધારાની રકમ વગર। હવે પેલો યુવક વધારે લાલચ આપે છે મેડમને કે હું લોન કાપવાની સાથે સાથે ઘરની આજુબાજુ રસ્તો પણ સાફ કરીશ અને એનો વધારાનો પગાર માગીશ નહીં। પેલી સ્ત્રીએ જવાબ આપ્યો, ના ભાઈ આભાર, મને હમણાં બીજી કોઈ વ્યક્તિની જરૂર નથી, મેં રોકેલા માણસથી મને પૂરો સંતોષ છે। પેલી સ્ત્રી કહે છે કે મારે ત્યાં જે કામ કરે છે એ યુવાનથી મને પૂરેપૂરો સંતોષ છે, એટલે મારે અત્યારે કોઈની જરૂર નથી। આટલી વાતચીત પૂરી કરીને ખુશ ખુશાલ ચહેરે એ યુવકે ફોનનું સ્પીકર બંધ કર્યું। દુકાનદારનો ફરી એકવાર આભાર માનીને એ જવાની તૈયારી કરતો હતો એ જ વખતે દુકાનદારે એને પાસે બોલાવ્યો, એટલે કે વાતચીત પૂરી કર્યા પછી આ યુવક ખુશ થઈ ગયો અને ફોન મૂકીને દુકાનની બહાર જવા જતો હતો ત્યારે જ દુકાનદારે એને બોલાવ્યો। એની બધી વાતચીત સાંભળીને એ પણ ખુશ થઈ ગયો હતો। આ વાતચીત સાંભળીને પેલો દુકાનદાર જે હતો એ પણ વધારે ખુશ થઈ ગયો। પેલી સ્ત્રીએ કામ આપવાની ના પાડી છતાં યુવકના ચહેરા પર નિરાશાની કોઈ રેખા નહોતી કે એ જરાય ઉદાસ પણ નહોતો થયો। ટૂંકમાં એની એક ખુમારી એને સ્પર્શી ગઈ। પેલા યુવકને પેલી સ્ત્રીએ કામની ના પાડી છતાં પણ આ યુવક ખુશ હતો એ વાત દુકાનદારને ખૂબ ગમી ગઈ। યુવક પાસે આવ્યો એટલે દુકાનદારે કહ્યું, યુવક પેલી સ્ત્રીએ કામ આપવાની ના પાડી તો પણ તું ખુશ રહી શક્યો એ વાત મને ખૂબ સ્પર્શી ગઈ છે। એણે ભલે ના પાડી પરંતુ હું તને કામ આપવા તૈયાર છું, બોલ મારે તેમ કામ કરીશ? હવે દુકાનદાર પેલા યુવકને કહે છે કે તારો પેલા સ્ત્રીએ ના પાડવા છતાં તું ખુશ હતો એ વાત મને ખૂબ ગમી, પેલી સ્ત્રીએ ભલે ના પાડી પણ હું તને મારા દુકાનમાં કામ આપું છું, બોલ મારે ત્યાં કામ કરીશ? પેલા યુવકે હસતા હસતા ના પાડી, પેલો યુવક ના કહી દે છે। દુકાનદારને અત્યંત નવાઈ લાગી, દુકાનદારને હવે આશ્ચર્ય થયું, એણે કહ્યું, પણ દીકરા હમણાં તો તું પેલી સ્ત્રીને કામ માટે રીતસરની આજીજી કરી રહ્યો હતો, આજીજી એટલે કે વિનંતી કરી રહ્યો હતો, કામ નહોતું જોઈતું તો પછી એવું શા માટે કરતો હતો? જો તારે કામ જોઈતું જ નહોતું તો પછી એવું વિનંતી શા માટે કરતો હતો? યુવક હસતા હસતા બોલ્યો, નહીં સર, ના સાહેબ, હું જ એ મેડમને ત્યાં કામ કરું છું,
એટલે કે હું પોતે જ એમ સ્ત્રીને ત્યાં કામ કરું છું, આ તો મારું કામ કેવું છે એ તપાસવા માટે જ મેં એમને ફોન કરેલો, જેથી કરીને મારા કામ અંગે મને ખ્યાલ આવે, મારું કામ કેવું છે એ મેડમને કેવું લાગે છે એ જોવા માટે જ મેં ફોન કર્યો હતો, એટલે મને ખબર પડે કે હું કામ કેવું કરું છું. એટલે કે અહીંયા સ્વમૂલ્યાંકન કરતો હતો યુવક. દુકાનદારને એક નિર્દોષ મિત આપીને એણે વિદાય લીધી. નિર્દોષ એટલે કે જેમાં કોઈ દોષ ના હોય એને કહેવાય નિર્દોષ. એટલે કે હસ્ય કરીને વિદાય લીધી, એટલે કે જવા માટે છૂટો પડ્યો. દુકાનદાર એને જતો જોઈ રહ્યો અને ક્યાંય સુધી એ યુવકની સ્વમૂલ્યાંકનની રીતને બિરદાવતો રહ્યો. દુકાનદાર એ યુવકને જતો જોઈ જ રહે છે અને ઘણા બધા સમય સુધી એ યુવકની જે પોતાની સ્વમૂલ્યાંકન કરવાની જે રીત હતી એને બિરદાવતો, એટલે કે શાબાશી આપતો હતો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું પ્રકરણ પૂરું થાય છે. હવે આપણે આગળના વિડીયોમાં અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતી મેળવીશું. થેન્ક યુ.